મોર્નિંગ બાળ મિત્રો, હું નિમિષા તમારું ઓનલાઈન ક્લાસમાં સ્વાગત કરું. આજના વિડીયોમાં આપણે શીખીશું કલશોર ધોરણ 3નો ત્રીજો પાઠ હું પતંગિયું મારા પિલ્લુનો. જે આપણે ગયા વિડીયોમાં અધૂરો છોડ્યો તો સ્વાધ્યાય, ત્યાંથી આ વિડીયોમાં આપણે આગળનો સ્વાધ્યાય શીખીશું. તો અહીં છે જૂથમાં કામ કરો. આપેલા વાક્ય માટે યોગ્ય વિકલ્પ પર ટીક કરવાની છે, એટલે કે સાચાની નિશાની કરવાની છે. અહીં અમુક સવાલો આપેલા છે, આપણે સવાલો જોઈ વિચારીને જવાબો લખવાના છે. પહેલો સવાલ છે, એક ઓક્ટોપસને 8 પગ હોય છે, તો 6 ઓક્ટોપસના કુલ કેટલા પગ થાય? આવો સવાલ છે. હવે આ સવાલ ઉપરથી બીજા 2 સવાલો પૂછવામાં આવ્યા છે. એ સવાલોના આપણે જવાબ જોવાના છે. આ સવાલનો જવાબ તો થાય 6 ગુણ્યા 8 કરો એટલે જવાબ આપણને મળી જાય ગુણાકારની રીતે. હવે આમાં પહેલો સવાલ છે, આ દાખલાનો જવાબ મેળવવા કઈ ક્રિયા કરવી જોઈએ? તો આ દાખલાનો જવાબ મેળવવા ગુણાકારની ક્રિયા કરવી જોઈએ. કારણ કે આપણે 8 ગુણ્યા 6 કરીએ એટલે 6 ઓક્ટોપસના 8 પગ કરીને કુલ ટોટલ આવી જાય. બીજું છે, ઓક્ટોપસ સજીવ છે કે નિર્જીવ એ કઈ રીતે ખબર પડે? એમાં જવાબમાં છે, તેને પગ છે કે નહીં તે પરથી, કોઈ વડીલ કે શિક્ષકને પૂછવાથી, ઉપરની બંને રીતે. તો બાળકો આ ત્રણેયમાં બ નંબરનો જવાબ છે તે થોડોક બંધ બેસતો લાગે છે, એટલે થોડો સાચા જેવો લાગે છે કે કોઈ વડીલ કે શિક્ષકને પૂછવાથી. હવે આગળનો સવાલ છે, અહીં ફૂલદાનીની 7 હાર છે, દરેક હારમાં 4 ફૂલ છે, તો અહીં કેટલા ફૂલ થયા? બાળકો 7 હાર છે, એમાં દરેકમાં 4 ફૂલ છે, તો 7 ગુણ્યા 4 કરીએ તો આપણને જવાબ મળી જાય 28. હવે અહીં એટલે ક્યાં? તો કે દાખલામાં. દાખલો ગણતી વખતે બેઠા હોઈએ તે જગ્યાએ નહીં અને વર્ગમાં પણ નહીં, કારણ કે અહીંયા શબ્દ વાપરશું. અહીં ફૂલદાનીની 7 હાર છે, તો અહીં એટલે દાખલામાં, જે આપણને અહીં દાખલો આપ્યો છે અથવા સવાલ આપ્યો છે તેમાં. બીજો સવાલ છે, આ દાખલાનો જવાબ કઈ રીતે મળશે? તો બાળકો આ દાખલાનો જવાબ આપણે છે, જવાબ તે સાચો. 7 ગુણ્યા 4 કરશું તો આ દાખલાનો એટલે કે આ સવાલનો જવાબ આપણને મળી જશે. 4 + 4 + 4 + 4 કરશું તો પણ જવાબ નહીં મળે. 7 + 7 + 7 + 7 કરશું તો પણ જવાબ નહીં મળે. આગળનો સવાલ છે, બાળકો 2 ની હારમાં મેદાનમાં ગયા. આ વાક્ય પરથી કહો, ફૂલદાનીની હાર એટલે ફૂલદાનીની લાઈન. જેમ આપણે બાળકોની 2 હારમાં એટલે કે 2 લાઈનમાં બાળકોને મેદાનમાં મોકલીએ, એમ અહીં ફૂલદાનીની લાઈનની વાત કરવામાં આવી છે. ફૂલહારનું દાનય નહીં અને હારી ગયેલા ફૂલદાની નહીં. જવાબ આવશે બ, ફૂલદાનીની લાઈન. ચોથો સવાલ છે, ફૂલદાની તૂટી ગઈ એટલે બધા ફૂલ વેરાઈ ગયા. આ વાક્ય માંથી કહો, ફૂલદાની એટલે ફૂલનો ઢગલો નહીં, ફૂલનો હાર પણ નહીં, ફૂલદાની એટલે ફૂલ મૂકવાનું સાધન. બાળકો આ સવાલોમાં આપણે થોડો વિચારીને તાર્કિક રીતે જવાબ દેવાનો હોય છે. આગળનો સવાલ છે, એક ડિઝાઇનમાં 3 કેરી છે, કાપડના એક ટુકડામાં આવી 19 ડિઝાઇન છે, તો કાપડમાં કેટલી કેરી હશે? બાળકો આના જવાબમાં આપણે 19 ગુણ્યા 3 કરવું જોઈએ. ચાલો હવે આના ઉપરથી આપણે સવાલ જોઈએ. સવાલ શું છે? અહીં કેરી એટલે આંબા પર થાય તે કેરીનું ચિત્ર કે કેરીની છાપ? તો આનો જવાબ 3 નંબરનો આવશે કે કેરીની છાપ. કારણ કે ડિઝાઇનની વાત કરવામાં આવી છે, તો ડિઝાઇનમાં કેરીનું ચિત્ર ન હોય અને આંબા પરની કેરી ન હોય, એમાં કેરીની છાપ હોય. બીજો સવાલ છે, આ દાખલાનો જવાબ કઈ રીતે નહીં મળે? તો બાળકો 19 ગુણ્યા 3 કરશો તો પણ દાખલાનો જવાબ મળશે. 3 ગુણ્યા 19 કરશો તો પણ દાખલાનો જવાબ મળશે. પણ 3 + 19 કરશો તો દાખલાનો જવાબ નહીં મળે, અને 19 + 3 કરશો તો પણ જવાબ નહીં મળે. એટલે આપણો જવાબ હશે બ, 19 + 3, કારણ કે એ કરીએ તો દાખલાનો જવાબ નહીં મળે. આગળ છે, જૂથમાં કામ કરો. આપેલો ફકરો મોટેથી વાંચી તેના આધારે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પર સાચાની નિશાની કરો. તો ચાલો આપણે ફકરો વાંચીએ પહેલા.
પંખીઓની ચાલવાની અને ઉડવાની રીત અલગ હોય છે. તેમની ડોકનું હલનચલન પણ અલગ હોય છે. મેના તેની ડોક આગળ પાછળ આંચકાથી હલાવે છે. ઘુવડ તેની ડોક પાછળની તરફ ફેરવી શકે છે. પંખીઓના પીંછા જુદા જુદા રંગ, આકાર અને કદના હોય છે. તેમના પીંછા તેમણે ઉડવામાં અને હૂંફાળા રહેવામાં ઉપયોગી છે. કેટલાક સમય પછી પંખીઓ જૂના પીંછા ખેરવી નાખે છે. તેમની જગ્યાએ નવા પીંછા આવે છે. તો બાળકો, આ ફકરામાંથી નીચે અમુક સવાલો પૂછેલા છે, આપણે એના જવાબ જોઈએ. પેલો છે હૂંફ એટલે, તો બાળકો હૂંફ એટલે ગરમાવો. પછી બીજો સવાલ છે પંખી. પંખી એટલે જેને પાંખ હોય તે. પછી ત્રીજો સવાલ છે કદ એટલે દેખાવ. ચોથો સવાલ છે પંખીઓ કઈ કઈ રીતે જુદા પડે છે. તો આપણે જે રીતે જુદા પડે છે તેની સામે સાચાની નિશાની કરશું. તો પહેલા તે ઉડવામાં જુદા પડે છે, પછી ચાલમાં જુદા પડે છે. પગની સંખ્યા બધાની સરખી છે એટલે તેમાં નિશાન નહીં કરીએ. રંગમાં જુદા પડે છે, આકારમાં જુદા પડે છે, કદમાં જુદા પડે છે, ડોકની હલનચલનમાં જુદા પડે છે અને અવાજમાં જુદા પડે છે. આગળનો સવાલ છે પક્ષીને શું શું ફરી મળી શકે છે. બાળકો, પક્ષીને પગ અને ચાંચ ફરી નથી મળતા, પણ પીછા ફરી મળી શકે છે. આગળનો સવાલ છે ઘુવડ શું શું કરી શકે છે. તો ઘુવડ છે તે બેઠા બેઠા પાછળની વસ્તુ જોઈ શકે છે. પછીનો સવાલ છે પીછા ના હોય તો પક્ષીને શી મુશ્કેલી પડે. તો પીછા ના હોય તો પક્ષીને ઉડવાની મુશ્કેલી પડે, વરસાદથી બચવાની મુશ્કેલી પડે અને ઠંડીથી બચવાની મુશ્કેલી પડે. આગળનો સવાલ છે નીચે કેટલાક ઉખાણા આપ્યા છે, તેમના જવાબ દેડકો, ખિસકોલી, બિલાડી અને કબૂતરમાંથી કોઈ એક છે. દરેક વાક્ય માટે તમારે જવાબ ધારતા જવાના છે. એમ છેલ્લે તમે સાચા જવાબ સુધી પહોંચશો. તો પહેલો આપણે જોઈએ કે આ 3 સવાલો છે એમાં આપણે જવાબો ગોતવાના. જવાબોમાં દેડકો, ખિસકોલી, બિલાડી અને કબૂતર આવી શકે છે. તો આપણે આ સવાલો ઉપરથી જવાબ શોધીએ. તો પહેલું છે એ ખોબામાં સમાઈ શકે છે. તો ખોબામાં સમાય તેવું દેડકો પણ હોય અને ખિસકોલી પણ હોય, કબૂતર પણ હોય. પછી આગળ પાછું જોઈએ, તેના આગળના પગ પાછળના પગ કરતા ટૂંકા હોય છે. તો ખિસકોલીના પગ છે એ આગળના પગ પાછળના પગ કરતા ટૂંકા હોય છે. અને તેને પૂંછડી છે, તો તે આપણે જવાબમાં લખીશું ખિસકોલી. પછી છે બીજું, તેને પૂંછડી છે, તો ખિસકોલીને પણ પૂંછડી છે, બિલાડીને પણ પૂંછડી છે. પછી તેના પગ એક સરખા છે, તો તેમાં આપણે શું લખીશું કે બિલાડીના પગે સરખા હોય છે, કબૂતરના પગે સરખા હોય છે. હવે પછી એમાં ત્રીજો જવાબ છે તેની આંખ અંધારામાં ચમકે છે. તો બાળકો, બધાને ખબર છે બિલાડીની આંખ અંધારામાં ચમકે છે. હવે ત્રીજો છે તે લાંબો કૂદકો લગાવે છે. તો લાંબો કૂદકો આપણે દેડકો લગાવે છે, બધાને ખબર છે. તેના પાછલા પગ આગલા પગ કરતા લાંબા છે. તો દેડકાના પણ પાછલા પગ આગલા પગ કરતા લાંબા હોય છે. તે ચોમાસામાં ખાસ દેખાડે છે. તો આપણને ચોમાસામાં ખાસ તો દેડકો દેખાય છે, એટલે આનો જવાબ દેડકો હશે. પછીનો સવાલ છે દેડકો, ખિસકોલી, બિલાડી અને કબૂતરમાંથી કોઈ 2 વિશે બોલો અને બાકીના 2 વિશે લખો. તો બાળકો, અહીં 2 વિશે આપણે લખવાનું છે. તો દેડકો, ખિસકોલી, બિલાડી કે કબૂતર વિશે તમારે કોઈ બી બંને વિશે આપણે વાક્ય લખવાના છે 2 ને એ તમારે હોમવર્કમાં રહેશે. આજના વિડીયોમાં આપણે અહીં સુધી શીખીશું. આવતા વિડીયોમાં આપણે આગળનો સ્વાધ્યાય પૂરો કરીશું. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.